नमो भगवते वासुदेवाय नमः। स्वस्ति श्री गणेशाय नमः। श्री सरस्वत्यै नमः। श्री कुलाम्बिकायै नमः। श्री सद्गुरु परमात्मने नमः। गजाननं भूतगणादिसेवितं कपीथजम्बु फलचारु भक्षण उमासुतं शोकविनाशकारकम् नमामि विघ्नेश्वर पाद पंकजं। बंसी विभूषित करान्नवनीरदाभात् पीताम्बराद् अरुणबिम् फलो धरोष्टा पूरणेन्दु सुंदर मुखात् अरविंद नेत्रात् कृष्णात् परम् किमपि तत्त्वमहम् जाने। कृष्णत्वदेय पद पंकज पञ्चरान्ते अद्वैव मे विशतु मानस राजहंस प्राण प्रजान समये कफवात पित्ते कंठावरो धन विधो स्मरण कुतस्ते बोलिए बाल कृष्ण लाल की जय। हरे राम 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 सीता राम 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 सीता राम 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 राजा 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 राम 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 राधे श्याम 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 राधे श्याम श्याम श्याम
राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 राधे श्याम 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 वक्रतुंड महाकाय सूर्यकोटे समप्रभा निरविघ्नं कुरु मे देवा सर्वकार्येषु सर्वदा ज्वालाकराल मृत्योग्रं शेषासुरसूदन त्रिशूलं पातु नो भेतर भद्रकाली नमोस्तुते अगनानांतिमिरांतस्य ज्ञानांजनशलाकया चक्षुरं मिलितं येन तस्मै श्री गुरवे नमः बोलिए बाल कृष्ण लाल की जय श्री गिरिराज धरण के जय श्री श्याम सुंदर यमुने महाराणी के श्री वल्लभाधीश के श्री कुलदेवी मातनी श्री पितृनारायण भगवान श्री सदगुरु भगवान नमः पार्वती पतये हर हर महादेव हर। परम कृपाल नंदनंदन भगवान यशोदानंदन श्याम सुंदर वृंदावन बिहारी भगवान बालकृष्ण प्रभुना श्रीचरण विग्रह मां वंदन करी कथा मंडप मां उपस्थित अमारा भूदेव संगीत वृंद विरड़िया परिवार ना आमंत्रण ने माना आपी अने पधारेला तमाम श्रोताओ भाइयों बहनों अने कथा ना मनोरथी एवा यजमान परिवार सौ ने व्यासपीठे थी मारा प्रणाम। पर्वतों नो राजा हिमालय अने ए हिमालय ना सर्वोत्तम शिखर पर विराजमान भगवान महादेव ना मस्तक ऊपर थी वहती ए पवित्र गंग धारा ए गंगा जी ना पावन तट पर अनशन व्रत लईने बैठेला हस्तिनापुर नरेश राजा परीक्षित जी ने सुखदेव जी महाराज भागवत जी की कथा संभळावी रह्या छे। जेने अन्न अने जळनो त्याग कर्यो छे
सुखदेव जी परीक्षित ने पूछे छे कि राजन तमे विरासन वाली ने बैठा छो अन अने जल नथी लीधु तो तमने भूख के तरस लागती नथी। परीक्षित बहुत सारो जवाब आप्यो छे। गुरुदेव तमारा मुखमांथी कथारूपी जे अमृत वही रह्युं छे ए अमृतनुं हुं पान करुं छुं अने अमृतना पान कर्या पछी कोण अभागी जीव होय के जेने लौकिक भूख ने तरस रहे। कथामृत सर्वश्रेष्ठ अमृत छे। शास्त्रमां अमृतना त्रण प्रकारो बतायवा छे। एक अमृत समुद्र मंथन करता प्राप्त थयुं अने ए अमृत पान देवोए कर्युं। बीजो अमृत तो कहे चंद्रमानी अंदर थी वर्षे छे। शरद पूर्णिमानी रात्रिए चंद्रमा पोताने अंदर थी अमृत नी वर्षा पृथ्वी ऊपर करे छे अने ए अमृत नु पान लता अने औषधि करे छे, वनस्पति करे छे। शरद पूर्णिमानी रात्रिए ધાબા ઉપર દૂધ પૌવા મૂકો છો ને તમે સુકા તો કહે ચંદ્રની અંદરથી વરસતું અમૃત એ દૂધ અને પૌવામાં પડે અને એ આપણે પ્રસાદ તરીકે લઈએ તો આખું વર્ષ આપણું આરોગ્ય સારું રહે। ત્રીજા પ્રકારનો અમૃત બતાવ્યો છે અને તે અમૃત છે કથામૃત। ન ધરાય અમૃતમ ઇતિ અધરામૃતમ। આ ત્રણેય અમૃતની તુલના કરીએ તો શ્રેષ્ઠ અમૃત છે કથા અમૃત છે અને એ વ્રજની ગોપીઓ પણ કહે છે તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ ભિરેડિતમ કલ્મષાપમ। ભગવાન ગોપીઓ સાથે રાસ રમી રહ્યા છે ને રાસમાંથી જ્યારે તત્રેવાંતર ધ્યેયત ભગવાન અંતર ધ્યાન થયા અને ભગવાનના વિરહમાં ગોપીજનો ભગવાનને ગોતી રહી છે। રાત્રિનો સમય છે ત્યારે એ ગોપીજનો ભગવાનને એમ કહે છે હે કૃષ્ણ તારા વિયોગમાં અમારા દેહમાં પ્રાણ ટકવો જ ન જોઈએ, તારા વિરહમાં અમારા દેહમાંથી પ્રાણ જતો રહેવો જોઈએ, પણ તવા તવ કથા અમૃતમ હે કૃષ્ણ આ તારી કથારૂપી અમૃતનું અમે પાન કર્યું છે એ અમૃત અમને મરવા નથી દેતું, અમને જીવાડી રહ્યું છે। તવ કથા અમૃતમ તો આવી ઉત્તમ કથા સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને સંભળાવી રહ્યા છે। ગઈકાલે સાંજે કથાને વિરામ અપાયો ત્યારે કપિલ ભગવાનમાં દેહૂતિને જે ઉપદેશ આપ્યો છે, સાંખ્ય શાસ્ત્રનું જ્ઞાન આપ્યું, એ કથા આપણે સાંભળી। કપિલ ગીતાના અંતમાં ત્રીજા સ્કંદની કથા વિરામ પામે છે અને અત્યારે ચોથા સ્કંદની કથાનો પ્રારંભ થાય છે જેનું નામ છે વિસર્ગ લીલા। અને ચોથો સ્કંદ એટલે ભગવાન કૃષ્ણ પરમાત્માની વામ પૂજા દાબો હાથ, તે આ ચોથો સ્કંદ છે। બ્રહ્મા દ્વારા સૃષ્ટિનું સર્જન થયું એટલે સર્ગ લીલા કહેવાની। 31 અધ્યાયનો આ ચોથો સ્કંદ છે અને એના ચાર પ્રકરણ કર્યા છે, ધર્મ અર્થ કામ અને મોક્ષ। સાત અધ્યાય ધર્મ પ્રકરણના બતાવ્યા છે, પાંચ અધ્યાય એ અર્થ પ્રકરણના છે। ધર્મ કરતા અર્થ મોટો છે સાત અધ્યાય,
અર્થ પ્રકરણ બહુ નાનું છે, પાંચ જ અધ્યાયનું બતાવ્યું છે. અર્થ એટલે પૈસો કમાવવો, તે પૈસો કમાવવો એ જરૂરી છે, પણ એટલી બધી અતિ આવશ્યકતા નથી, એટલે એને નાનો બતાવ્યો છે. પાંચ જ અધ્યાયની કથા છે. સૌથી મોટું પ્રકરણ હોય તો એ છે કામ પ્રકરણ, એના એના 11 અધ્યાય બતાવ્યા છે. મોક્ષ પ્રકરણના 8 અધ્યાય બતાવ્યા છે. આમ કુલ મળે અને 31 અધ્યાયનો ચોથો સ્કંદ છે. 7 અધ્યાયની કથા જેમાં દક્ષ મહારાજની કથા બતાવી છે. સત્યે દક્ષ યજ્ઞની અંદર પોતાના પ્રાણની આહુતિ આપી એ કથા બતાવી. 5 અધ્યાય એટલે કે અર્થ પ્રકરણ જેમાં ધ્રુવજીનું ચરિત્ર બતાવ્યું છે. કામ પ્રકરણ અધ્યાય 11 અધ્યાય જેમાં પૃથુરાજાનું ચરિત્ર બતાવ્યું છે. અને મોક્ષ પ્રકરણ જેમાં પ્રાચીન બહિર્ષ રાજાની ચરિત્ર બતાવ્યું છે. તો આવો ચોથા સ્કંદની કથામાં પ્રવેશ કરીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મનોસ્તો શતરૂપાય સ્ત્રી કન્યા જગ્નિરે આકૃતિર દેહુતિશ્ચ પ્રસૂતિ રીતિ વિશ્રુતાઃ આકૃતિ રુચયે પ્રદાદપે પાતૃમતિમ નૃપઃ પુત્રિકા ધર્મમાશ્રિત્ય શતરૂપાનુમોદિતઃ. મૈત્રી મહારાજ વિદુરજીને પ્રશ્ન કરે છે. આવો જ પ્રશ્ન સુખદેવજી મહારાજ કથા સંભળાવે ત્યારે પરીક્ષિતે કર્યો છે. હે ગુરુદેવ, તમે કથાની અંદર વર્ણન કર્યો કે મનુ મહારાજ અને શત્રુપાથી ત્રણ કન્યાઓ થઈ, આકૃતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. જેમાં બે કન્યાના વંશ વિસ્તારની તમે કથા બતાવી. આકૃતિ કન્યાને જે દીકરીઓ થયા એ રુચિ ઋષિ સાથે પરણાવ્યા એવી તમે કથા સંભળાવી. તો બ્રહ્માજીના અંશથી અત્રેય મહારાજ પ્રગટ થયા એ અત્રેય અને અંશુયાનું ચરિત્ર મને સંભળાવો, માગણી કરી છે અત્રેય મહારાજ. રાજાને સાવધાન કરીને સુખદેવજી કહે છે કે હે રાજન, અત્રે મહારાજ પરમ યોગી છે, તપસ્વી છે. અત્રી, ત્રી એટલે ત્રણ, જે ત્રણ ગુણથી પર છે, સત્વ રજસ અને તામસ, આ ત્રણેય ગુણથી જે જીવાત્મા પર છે એ જીવનું નામ છે અત્રી. એના પત્નીનું નામ છે અનસુયા, અસુયા ઇતિ અનસુયા. સંસ્કૃતમાં ઈર્ષાને અસુયા કહે છે. જેને કોઈના પ્રત્યે ઈર્ષા જ નથી એ જીવ, એનું નામ છે અત્રી અને અનસુયા. ગ્રસ્થાશ્રમની અંદર પુરુષ અત્રી બને, ત્રણ ગુણથી પર બની જાય, અને સ્ત્રીમાંથી ઈર્ષા વૃત્તિ જતી રહે તો એને ત્યાં ભગવાનનું પ્રાગટ્ય થાય છે. અંશુયાનું પ્રતિવતા ધર્મ એને ચારેય દિશામાં વખાણ થઈ રહ્યા છે કે પૃથ્વી ઉપર સર્વશ્રેષ્ઠ કોઈ જો સાધ્વી સ્ત્રી હોય, ગ્રહસ્થી સ્ત્રી હોય, પતિવતા સ્ત્રી હોય તો એ છે અત્રી મહારાજના ધર્મ પત્ની અંશુયા. આ વાત વૈકુંઠ સુધી પહોંચી છે.
માફ કરજો, બેનો બેનોમાં થોડુંક આવો સહજ ઈર્ષાભાવ આવે. લક્ષ્મીજીએ ભગવાન નારાયણને કીધું, પ્રભુ તમે મૃત્યુ લોકમાં જાઓ અને અત્રિ મહારાજના પત્ની અનસુયા છે એના પતિવતા ધર્મની પરીક્ષા કરો. ભગવાન નારાયણ સમજાવે છે, દેવી પૃથ્વી લોકના જીવ એટલે આપણા સંતાનો છે, એ પોતાની સાધનામાં આગળ વધી રહ્યા છે, અને દેવી કોઈની સાધનાના દીપકને ફૂંક મારીને ઓલવવાનો મને તમને અધિકાર નથી. એની સાધનામાં આગળ વધી રહ્યા છે, આપણે રાજી થવું જોઈએ. પણ લક્ષ્મીજીએ હઠ લીધી છે, નહીં પ્રભુ તમે જાઓ પરીક્ષા કરો. આ વાત બ્રહ્મલોકની અંદર મા સાવિત્રીએ બ્રહ્માજીને આજ કથા સંભળાવી, અને કૈલાશ ઉપર મા ભગવતી ઉમાએ મહાદેવને પણ આજ વાત કરી, તમે જાઓ. બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય દેવો બ્રાહ્મણના રૂપમાં અત્રિ મહારાજના આશ્રમમાં પ્રાતઃ કાલે પધાર્યા છે. અત્રિ મહારાજ નદી કિનારે સ્નાન અને સંધ્યા કરવા ગયા છે. ભવતી ભિક્ષાન દહે કરે અને ત્રણેય દેવો ભૂદેવોના રૂપની અંદર આવ્યા છે. મા અનસુયા ભગવાનની સેવા કરી રહ્યા છે. દરવાજે દ્રષ્ટિ કરી તો ત્રણ ભૂદેવોને જોયા. ઓહો, આજે મારા આંગણે ત્રણ ત્રણ બ્રાહ્મણો આવ્યા. ફળના ટોપલા ભરીને અનસુયા આવ્યા છે, લ્યો મહારાજ ભિક્ષા સ્વીકારો, ભિક્ષા ગ્રહણ કરો. ત્રણેય દેવો બ્રાહ્મણના રૂપની અંદર બોલ્યા છે, દેવી આવી ભિક્ષા અમે ન લઈએ તો શું જોઈએ છે? નિર વસ્ત્ર બનીને અમને ભિક્ષા આપો. અનસુયા સમજી ગયા, મારે આંગણે આવેલા બ્રાહ્મણો નથી. બ્રાહ્મણ કોઈ દિવસ આવી ભિક્ષા માગે જ નહીં, આવી અયોગ્ય માગણી ન કરે. પણ બ્રાહ્મણના વેશમાં કા દેવ અને કા દાનવ છે. અનસુયા પોતાના કુટીરની અંદર આવ્યા છે. જળનો ખોબો ભરી એમાં ચંદન અક્ષત પુષ્પ પધરાવ્યા અને ભગવાન સૂર્યને અર્ઘ્ય આપ્યો છે. હે આદિત્ય, હે ભુવન ભાસ્કર, મન વચન અને કર્મથી મારા પતિ અત્રિ મહારાજને મેં પતિ માનીને ભગવાન માનીને જો એની સેવા કરી હોય, સ્વપ્નમાં પણ પરપુરુષનું મેં ચિંતન ન કર્યું હોય, તો મારા આંગણે જે કોઈ બ્રાહ્મણના રૂપમાં આવ્યા છે એ ત્રણેય નાના નાના છ છ મહિનાના બાળકો બનો. આમ જ્યાં બીજી અંજલિ આપી ત્યાં બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેય નાના નાના બાળકો બની ગયા છે. નાના બાળકની પાસે માને નિર્વસ્ત્રે જવામાં સંકોચ ન હોય. ત્રણેયને ઉઠાવ્યા છે, પયપાન કરાયું છે, પારણિયામાં માં ઝુલાવી રહી છે. અત્રે મહારાજ આવ્યા, દેવી આ કોના બાળકો છે? અત્રિ મહારાજને એમ છે, કદાચ કોઈ ઋષિ બહાર ગયા હોય અને એ ઋષિ પત્ની અહીંયા એના બાળકોને સોંપીને ગયા છે. કોણ છે દેવી આ ત્રણેય બાળકો, કોના છે? અત્રિ મહારાજની આગળ મા અનસુયાએ બધી કથા સંભળાવી કે ત્રણેય દેવો મારી પરીક્ષા કરવા આવ્યા હતા, પણ તમારા તપના પ્રભાવથી આ નાના નાના બાળકો બન્યા છે. અત્રિ મહારાજ હસવા લાગ્યા, દેવી મારા તપના પ્રભાવથી નહીં, તમારા પતિવતા ધર્મના પ્રભાવથી આ ત્રણેય બાળકો બન્યા છે. ગૃહસ્થાશ્રમની મજા આ છે, એકાબીજાને અન્ય અન્ય જશ આપે છે. આપણે ઝઘડા શું કામ થાય છે ગૃહસ્થાશ્રમમાં? પુરુષ પત્નીને એમ કહે, તને ના ખબર પડે આ મેં કર્યું છે. ઝઘડાનું મૂળ એ છે હું પણ અહંકાર. જ્યારે અત્રિ મહારાજે એમ કીધું, દેવી તમારા પતિવતા ધર્મના પુણ્યથી, ત્યારે અનસુયા એમ કહે, નહીં મહારાજ તમારા તપના પુણ્યથી આ ત્રણેય દેવો બાળક બન્યા છે.
आ तरफ घना दिवसों वीती गया। लक्ष्मी जी भगवान वगर व्याकुल बिना छे, चिंता करे छे भगवान क्या हशे, शू थयु, केटला समय थी गया छे। अने एवामां नारद आव्या, नारद तमे तो त्रणेय लोकोमां फरता हो छो, तो तमारा भगवान क्या छे ए तमने ख्याल छे? कहे तमारी सासु आगळ छे। लक्ष्मी कहे जगतनी मां हूं अने मारे सासु कहे आ त्रणे देवों ने परीक्षा करवा मोकला छे ने, आवो मारी साथे। लक्ष्मीजी सावित्री अने मां भगवती उमा त्रणे देवियों मृत्यु लोक में आया छे अत्रि महाराज ना आश्रम नी अंदर। क्षमा याचना करी, माफी मांगी छे। हे पतिव्रता स्त्री, अमने क्षमा करो, तमारा पतिव्रता धर्मनी परीक्षा करवा माटे अमे अमारा पति ने अपनी पासे मोकला था, पण देवी तू जीती गई, अमे हारी गया छे। धन्य छे तारा पतिव्रता धर्मने। पुनः पुनः अमे तमारी पासे क्षमा मांगीए छे, ने हवे कृपा करे अने अमारा पति अमने मूल रूप में आपो। त्रणे देवों ने हाथ जोड़े अनसुयाए विनंती करी छे के हे देवो, मूल रूप में प्रकट थाओ। अने ब्रह्मा विष्णु महेश त्रणे देवो बालक माथी मूल स्वरूप में प्रकट थया छे। પોતપોતાની શક્તિને લઈને ઊભા છે, ત્રણેય દેવોના મુખમાંથી શબ્દ નીકળો, માગો માગો માગો, શું જોઈએ છે? ધન્ય છે એ તમારા પતિવતા ધર્મને। ત્યારે અત્રિ અને અનસુયાએ માંગ્યું છે, પ્રભુ આપ ત્રણેય દેવો આટલો સમય બાળકના રૂપમાં મારે ત્યાં આવ્યા અને હવે તમે જતા રહેશો તો તમારો વિયોગ અમારાથી સહન નહીં થાય। તમે માગવાનું કીધું તો એટલું જ માગીએ કે તમે ત્રણેય દેવો મારે ત્યાં પુત્ર બની નાવો। સમય જતા આ ત્રણેય દેવો અત્રિ મહારાજને ત્યાં પુત્ર બનીને આવ્યા છે, જેના નામ છે દત્ત, દુર્વાસા અને ચંદ્રમા। ભગવાન શિવના અંશથી દુર્વાસાનું પ્રાગટ્ય થયું છે, વિષ્ણુ ભગવાનના અંશથી દત્તાત્રેય મહારાજનું પ્રાગટ્ય થયું અને બ્રહ્માજીના અંશથી ચંદ્રમાનું પ્રાગટ્ય થયું છે। તો અહીંયા બે અધ્યાયની અંદર આ સતી ચરિત્ર બતાવ્યું છે, અનસુયાનું ચરિત્ર બતાવ્યું છે। અનસુયા એટલે ભગવાન રામને જ્યારે 14 વર્ષનો વનવાસ થાય છે અને ત્યારે અત્રિ મહારાજના આશ્રમમાં સીતાજી, રામજી અને લક્ષ્મણજી પધાર્યા, ત્યારે રામે મા અનસુયાને કીધું છે કે મા, સીતાને ગૃહસ્થાશ્રમ સમજાવો, ગૃહસ્થાશ્રમનો ધર્મ શું છે એનો ઉપદેશ સીતાજીને આપો। અને એ અનસુયાએ મા ભગવતી સીતાને ગૃહસ્થાશ્રમ કોને કહેવાય, સ્ત્રીઓનો ધર્મ શું એ બતાવ્યું અને થોડાક અલંકાર અને સારા વસ્ત્રો ભેટમાં આપ્યા છે। આ અનસુયા ભવે શીલવતામ શ્રેષ્ઠો દક્ષો દુહિતૃવત્સલ વિદ્વેષ કરોત કામાન આદરમાનં ભજાશતે કસ્ત્વં ચાર ચાર ગુરું નિવેરમ શાંતિ વિગ્રહમ આત્મા રામં કથમ દ્વેષ્ટે જગતો દૈવતમ મહા। રાજા પરીક્ષિત સુખદેવજી મહારાજને કહે છે, ગુરુદેવ, મનુ મહારાજ અને શત્રુપાની સૌથી નાની કન્યા પ્રસૂતિ જેનું નામ છે એના વંશ વિસ્તારની મને કથા સંભળાવો। હા રાજા, પ્રસૂતિ નામની કન્યા છે એના લગ્ન દક્ષ મહારાજની સાથે થયા છે।
दक्ष महाराज ने प्रसूति थी अनेक कन्याओ थई छे एमानी एक कन्या सती नामनी कन्या भगवान महादेव जी ने परणाव्या छे। राजा परीक्षित कहे छे गुरुदेव भगवान शिव तो योगी छे, कृष्ण योगेश्वर छे, शिव योगीश्वर छे, योगीओना देव छे। અને મેં એવું સાંભળેલું છે કે મહાદેવે તો કામને બાળીને ભસ્મ કર્યો છે, તો ભગવાન શિવે લગ્ન કર્યા કહ્યા, તો એ કથા મને વિસ્તારથી સંભળાવો। ભગવાન શિવના લગ્ન સતીની સાથે થયા, કૈલાસ ઉપર ભગવાનનો નિવાસ છે। હે રાજા, શિવ અને સતીનો જે ગૃહસ્થાશ્રમ છે એનું વર્ણન કોણ કરી શકે। સાક્ષાત વાણીની દેવી માં સરસ્વતી પણ શિવ અને સતીના ગ્રહસ્થાશ્રમનું વર્ણન ન કરી શકે। અદ્ભુત દિવ્ય ગ્રહસ્થાશ્રમ। જ્યારે જ્યારે સતીને જ્ઞાનની ભૂખ લાગે છે ત્યારે ભગવાન મહાદેવની પાસે આવીને એમ કહે કે હે મહાદેવ, મને જ્ઞાન આપો, મને કથા સંભળાવો। અને મહાદેવ પ્રસન્ન થઈ સતીને કથા સંભળાવે છે। વટ વૃક્ષની નીચે ભગવાન મહાદેવ સમાધિમાં બેઠા છે અને સતી ત્યાં આવે છે। ભગવાન મહાદેવને વિનંતી કરે છે, હાથ જોડે છે, નાથ મને કથા સંભળાવો। ભગવાન પ્રસન્ન થયા, સમાધિમાંથી જાગ્રત થયા અને ભગવાન શિવ રામ કથા જ સતીને સંભળાવે છે। અને એ કથાની અંદર બતાવ્યું કે રામ પૂર્ણ બ્રહ્મ છે, મર્યાદા પુરુષોત્તમ છે અને પૂર્ણ બ્રહ્મ છે। આયા પૃથ્વી ઉપર લીલા ચાલી રહી છે, રાવણ આવીને સીતાજીનું અપહરણ કરીને લઈ જાય છે, એ સીતાજીના વિયોગની અંદર રામ લક્ષ્મણ બંને ભાઈઓ રડતા રડતા સીતાજીને દંડક વનમાં ગોતી રહ્યા છે। વૃક્ષને બથ ભરીને ભેટે રડે ને એમ કહે, મને મારી સીતા બતાવો, મારી સીતા બતાવો। સતીના મનમાં સંશય થયો કે રામ બ્રહ્મ નથી, ભગવાન મહાદેવ એમ કહે કે રામ બ્રહ્મ છે પણ ખરેખર રામ બ્રહ્મ નથી। અને જો રામ બ્રહ્મ હોય તો રામને ખબર જ હોવી જોઈએ કે સીતા ક્યાં છે, કોણ એનું અપહરણ કરીને લઈ ગયું છે। સંશય થયો, શંકા ગઈ। ભગવાન તો આંખો બંધ કરીને મસ્તીમાં કથા કરી રહ્યા છે। સતી કૈલાસ ઉપરથી નીચે આવ્યા અને એણે ભગવાન રામના પત્ની સીતાનું રૂપ લીધું છે અને દંડકવનમાં આવેલા જાય છે। સામેથી ભગવાન રામ અને લક્ષ્મણ બંને ભાઈઓ આવેલા આવે છે। સીતાના રૂપમાં સતીને જોયા અને ભગવાને બે હાથ જોડ્યા છે, માં આ અઘોર વનમાં તું એકલી કેમ, મારા ભગવાન ક્યાં છે, મહાદેવ ક્યાં છે। અને સતીના મનનો ભ્રમ તૂટી ગયો કે નહીં, રામ બ્રહ્મ છે, મેં સીતાનું રૂપ લીધું ને છતાંય મને ઓળખી ગયા, રામ પૂર્ણ બ્રહ્મ છે, હવે વિશ્વાસ થયો। આવ્યા કૈલાસ ઉપર, ભગવાન તો બધું જોવે છે। સતી આવ્યા એટલે બાજુમાં જે આસન હતું એ લઈને સામે રાખી દીધું, દેવી હવે તમારે અહીંયા જ બેસવાનું, મારી બાજુમાં નહીં। પુરુષની બાજુમાં બેસવાનો અધિકાર એમના ધર્મ પત્નીને છે, પણ તમે તમારું ધર્મ પત્નીનું જે સ્થાન હતું એ સ્થાનમાંથી હવે તમે મુક્ત થયા છો, હવે સામે બેસો। કારણ રામ મારા ઈષ્ટ દેવ છે, સીતા એ મારી માં છે, અને તમે મારી માનું રૂપ ધારણ કર્યું, હવે હું તમારી સાથે ગ્રહસ્થાશ્રમ નહીં માનું, આપ અહીંયા બિરાજો। આ તરફ દક્ષ મહારાજ વિશ્વસૃજ યજ્ઞ કરવો છે અને એ યજ્ઞના નિમિત્તે એણે દેવસભા બોલાવી છે। હું પેલા ચોખવટ કરી દઉં કે દક્ષ એટલે કોણ?
दक्ष शब्दनो अर्थ थाय छे डायो सज्जन सुजन देवोनो अधिपति छे दक्ष देवो अ दक्षनी अंदर बता सारा गुणो हता अटले देवताओ ए साथे मळे अने दक्षने आधिपत्य आप्यो के तू अमारो वडो अमारो नेता पद मळ्यो प्रतिष्ठा मळे अने पछी अहंकार आव्यो आ दक्षनी कथा नथी आ मारी ने तमारी कथा छे ભગવાનની કૃપાથી પદ મળે પ્રતિષ્ઠા મળે પૈસો મળે અને એની પાછળ અહંકાર જરૂર આવશે મારા જેવો કોઈ જગતમાં ડાયો નહીં બીજાની જ ભૂલ ગોતા કરે પોતાની ભૂલ પોતે ન ગોતે આ દક્ષ તો યજ્ઞ નિમિત્તે બધા દેવોને રાજા મહારાજાઓને ઋષિઓના સમાજને દક્ષ મહારાજે નિમંત્રણ આપ્યું છે અને સૌ કોઈ પધાર્યા છે બધાને બેસવા માટેના સુંદર મજાના સિંહાસન ગોઠવાયા છે પોતાનો ઊંચો મંચ બનાવ્યો છે બધા જ દેવ સમૂહ પધાર્યા પછી દક્ષ મહારાજ સૌની છેલ્લે આવે છે મોટા માણસનું આવું જોયું બધાને છેલ્લે આવે કારણ કે સભા એની સામે જોવે ને ભાઈ આવ્યા એમ દક્ષ મહારાજાના મનમાં એવું છે કે હું સભામાં જાઉં એટલે સભા આખી ઊભી થાય મારા નામનો જય ઘોષ કરે મારી વાહ વાહ કરે આ અહંકાર આ પ્રતિષ્ઠા પદ મળ્યું અને સમાજ આગળથી માન મેળવવાનો એને મોહ થયો પદ મળે એટલે સમાજની સેવા કરવાની છે સેવા ફૂલાણી મારી વાહવા કેમ થાય આવ્યા દક્ષ મહારાજ સભાની અંદર દેવ સમૂહ ઋષિ સમૂહ રાજ સમૂહ સૌ કોઈ પોતાના આસન ઉપરથી ઊભા થયા તાલીઓનો ગડગડાટ થયો દક્ષ મહારાજનો જય હો દક્ષ મહારાજનો જય હો જયકારથી સભા ગુંજી ઉઠી પોતાના આસન પાસે આવીને દક્ષ મહારાજ ઊભા છે શું જોયું એને આ સભામાંથી ઊભું કોણ નથી એ જોયું સભામાંથી ઊભા થયા છે એની સામે નજર ન કરી કે કોણ ઊભું થયું છે એ નહીં પણ કોણ નથી ઊભું થયું એ પહેલા જોયું એને બધા જ દેવો ઊભા છે એક મહાદેવ ઊભા ન થયા અને એક ભગવાન બ્રહ્મા ઊભા ન થયા એ પોતાના આસન ઉપર એમ જ બેઠા છે આપણું આવું છો જે મળે છે એનો સંતોષ નથી જે નથી મળતું એની ઉપાધિ છે અરે ગયા વર્ષે તો એવું વર્ષ સારું થયું ને કે 80 મણ કપાસ થયો તો આ વર્ષે થોડુંક નબળું રહ્યું 60 મણ જ કપાસ થયો 60 મણ કપાસ થયો છે એનો આનંદ ભૂલાઈ ગયો 20 મણ ઓછો થયો એનો કચવાટ રહી ગયો એનું દુઃખ છે અમને એમ થાય કે વર્ષની 8-10 સપ્તાહો મળતી પણ કોરોના આવ્યો 2 વર્ષ જય શ્રી કૃષ્ણ ઓલી 8-10 જે કથા મળતી એનો આનંદ ભૂલાઈ ગયો 2 વર્ષ કથા ન મળી એનું દુઃખ એટલે આ કથા મારીને તમારી બધાની છે જે મળ્યું છે પરમાત્માની કૃપાથી એનો આનંદ માણતા શીખો દક્ષે બીજાની ભૂલ જોઈ છે સભામાંથી આટલા બધા ઊભા થયા એની સામે નજર નહીં સભામાં કોણ નથી ઊભું થયું એની સામે નજર છે મનથી વિચાર્યું કે બ્રહ્માજી ઊભા નથી થયા એ તો મારા પિતા છે અને દીકરાને ગમે એટલી મોટી સત્તા મળે તો કદાચ પિતા એની વાહવા ન કરે તો ચાલે એનું મને દુઃખ નથી પણ આ શિવ કે જેને મેં મારી સતી જેવી કન્યા આપી મારો જમાય છે એ મારો જમાય ઊભો ન થયો મને માન ન આપ્યું મને આદર ન આપ્યો અને ભગવાન મહાદેવ વિશે દક્ષ મહારાજ ઘણું બધું બોલી ગયા છે
સ્મશાનની ભસ્મને અંગ ઉપર લગાવવા વાળો, રુદ્રાક્ષની માળા પહેરવા વાળો, કાટાળા રુદ્રાક્ષની, ભાંગ અને ધતુરા પીવા વાળો, કંઠમાં સર્પને રાખવા વાળો, શરીર ઉપર વાઘામ્બરને ધારણ કરનારો આ ભૂત જેવો, એમ કીધું છું. આ ભૂત જેવા શિવને શું જોઈને મારી દીકરી મેં પરણાવી? આનામાં જરા વિવેક છે કે નહીં? દક્ષે મહાદેવની ટીકા કરી છે, નિંદા કરી છે, પણ અમારા શ્રીધર સ્વામી કે જેણે ભાગવતની ટીકા લખી, શ્રીધર સ્વામીએ પોતાની શ્રીધરી ભાગવતમાં લખ્યું છે, દક્ષ મહારાજે ટીકા નહીં, ભગવાનની સ્તુતિ કરી છે. ચિતા ભસ્મ લેપો કરલમ સનમ દિક્પટ ધરો જટાધારી કંઠ ભુજગપતિ હારે પશુપતે કપાલે ભૂતેશો ભજતિ જગદીમ સૈક પદવીમ ભવાની ત્વત્પાણી ગ્રહણ પરિપાટે ફલમિદં ચિતા ભસ્માલેપો ગરલમસનમ દિક્પટ ધરો. આખા અંગ ઉપર સ્મશાનની ચિતાની ભસ્મ જેણે લગાવી છે, શિવચરિત્ર સાહેબ અદભુત છે, સાંભળવા જેવું ને જીવનમાં ઉતારવા જેવું છે. ભગવાન શિવ પોતાના શરીર ઉપર ભસ્મ લગાવે છે, શું કામ? જગતને બોધ આપ્યો કે અંતે આ પંચભૂત શરીર બળીને ભસ્મ થવાનું છે, ભસ્મ લગાવી છે. હાથમાં આયુધ છે ત્રિશૂલ, શૂલ એટલે દર્દ, ત્રિ એટલે ત્રણ. સંસારની અંદર જીવને ત્રણ પ્રકારના દર્દ પરેશાન કરે છે ત્રિશૂલ, આધી દૈવિક, આધી ભૌતિક અને આધ્યાત્મિક. પેલા દિવસની કથામાં હું કહી ગયો, આધી વ્યાધિ અને ઉપાધિ જીવને પરેશાન કરે છે. ભગવાન મહાદેવનો વૈભવ તો જોવો, સાક્ષાત ચંદ્રમા જેના લલાટને શોભાવી રહ્યો છે, અદભુત સ્વરૂપ છે. શ્રીધર સ્વામી એમ કહે, દક્ષે સ્તુતિ કરી છે પણ નિંદા અને સ્તુતિમાં બહુ ફેર છે, શબ્દ કચાચ સરખા હશે પણ મુખની રેખાઓ બદલી જાય છે. ભગવાનની સ્તુતિ કરી હોત તો એ ગદગદ હોત, એની વાણીમાં વિવેક હોત, એની વાણીમાં આવેશ ન હોત, પણ અહીંયા ટીકા કરી છે, કારણ દક્ષ મહારાજનું ક્રોધથી શરીર ધ્રુજી રહ્યું છે, આંખો લાલ થઈ ગઈ છે, આવેશમાં પરમાત્માની સ્તુતિ કરી છે, એટલે નિંદા જ છે, સ્તુતિ ન જ કહી શકાય. ભગવાન શિવ અમાની છે સાહેબ, એનું કોઈ માન કરે તોય ભલે, અપમાન કરે તોય ભલે, એને પરવા નથી. અને ભગવાન નીચું મોક કરીને મહાદેવ બેઠા છે, મનમાં મનમાં હસી રહ્યા છે કે દક્ષ મહારાજે જેવો હતો એવો કીધો, એનો એમાં મને દુખે શું? આપણે હોય એવા કોઈ જાહેર કરી દઈએ કે ભાઈ આ આ ફલાણો માણસ તો આવો છે, તો એમાં એનું દુઃખ શું? એને દક્ષ મહારાજ આગળ બોલ્યા કે દરેક યજ્ઞની અંદર ભગવાન મહાદેવની પીઠ થાય, ઈશાન ખૂણામાં મહાદેવનું હંમેશને માટે સ્થાપન થાય અને ત્યાં એની પૂજા થાય છે, પણ હવે કોઈ યજ્ઞમાં શિવનું સ્થાપન નહીં, શિવની પૂજા નહીં, શિવ નિર્માલ્ય નહીં, અને કોઈ પણ મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરશે એનો શિરછેદ હું કરીશ. પગ પછાડી ક્રોધ કરે દક્ષ મહારાજે ત્યાંથી વિદાય લીધી. દેવ સમૂહ નિજ ધામની અંદર પધાર્યા, મહાદેવ કૈલાસ ઉપર આવ્યા છે. એક વખત પણ એને સતીને એમ નથી કીધું કે તમારા પિતાએ જાહેરમાં મારું અપમાન કર્યું છે, એક વખત નહીં. આ શિવ અત્યારે અત્યારના શિવને બે શબ્દો જો શાસ્ત્રમાંથી કંઈક કહેવાના હોય તો ઓલી દીકરીને જીવવા જેવી ન રહેવા દો,
તારા પિતા આમને તારા પિતા તેમને મને જાહેરમાં આમ કીધું તેમ કીધું પણ મહાદેવનું ચરિત્ર જોવો સમાધિમાં બેસી ગયા છે દક્ષ મહારાજને શિવ પાસેથી અપેક્ષા હતી એક મારો જમાઈ મારું સન્માન કરે મને આદર આપે મને માન આપે હવે બીજી વાત તમે સાંભળો જમાઈ પાસેથી માન અને અપમાનની અપેક્ષા રાખશો નહીં જમાઈને કોઈ દિવસ પગે લગાડતા નહીં ન લગાડાય પગે શું કામ એ જ્યારે વરરાજા બની લગ્ન મંડપમાં આવ્યા છે ત્યારે એના પગ ધોઈને આપણે એની પૂજા કરી છે વરરાજા લગ્ન મંડપમાં વરરાજા નથી એ સાક્ષાત વિષ્ણુ છે દીકરી દીકરી નથી એ સાક્ષાત લક્ષ્મી છે લક્ષ્મી અને નારાયણ માનીને આપણે એની પૂજા કરી છે એના પગ ધોયા છે એના ચરણામત લીધા છે અને પછી એ જમાઈને પગે લગાડાય નારાયણ છે આપણા માટે પગે ન લગાડાય હા અને જો જમાઈમાં થોડોક વિવેક હોય તો જમાઈએ સાસુ સસરાને પગે લાગવું જ જોઈએ શું કામ એ વડીલ છે પૂજનીય છે પોતાની લક્ષ્મી જેવી કન્યા મને ઉછેરીને એને આપી છે સારા સંસ્કાર આપીને આપી છે માટે એ મારા વડીલ છે મારે એને વંદન કરવા જોઈએ એ ભાવથી પગે સામેથી લાગે તો વાંધો નહીં પણ તમે એવો આગ્રહ તો ન જ રાખી શકો અને અત્યારનો જમાઈ મા બાપને નહીં પગે લાગતો હોય પણ સાસુ સસરાને દોડીને પગે લાગે શું કામ જમાઈ પગે લાગે ને એટલે સાસુમાનો હરખ ઉભરાઈ જાય હો ધડ દઈને 500 ની નોટ આપે એટલે ઓલો આવે ત્યારે પગે લાગે ને જાય ત્યારે પગે લાગે પેટ્રોલના પરબારા થઈ જાય સાસુમાને ખરેખર કહું ને તો દીકરા કરતા જમાઈ વધારે વાલો અને એમાં ખાસ કરીને મોટો જમાઈ સાસુમાને એમ હોય ને કે હું આને સાચવું ને સારી રીતે તો મારી દીકરીની સારી રીતે સાચવે એટલે દક્ષ મહારાજે ભગવાન મહાદેવનો અપરાધ કર્યો છે અને દક્ષને એમ થયું કે હવે હું યજ્ઞ કરું અને આ યજ્ઞમાંથી શિવ ભાગનો ત્યાગ કરું કે જેથી સમાજ મને અનુસરે મારું અનુકરણ કરે વિચાર કર્યો યજ્ઞ ક્યાં કરવો કહે ગંગાના કિનારે કનખલ તીર્થમાં યજ્ઞની પત્રિકા લખાણી દરેક દેવ સમૂહને યજ્ઞ પત્રિકા મોકલાવી છે ઋષિઓના સમાજને યજ્ઞ પત્રિકા આપી છે રાજા મહારાજાઓને મોકલાવી છે જાણી જોઈ અને દ્વેષ ભાવથી ભગવાન મહાદેવને આમંત્રણ ન આપ્યું સતીને ન લખી કંકોત્રી જે જે દેવોને કંકોત્રી લખી છે એમાં નીચે લખ્યું છે કે તમે જ્યારે કનખલ આવો ત્યારે તમારા વિમાનને કૈલાસ ઉપરથી ઉડાડીને લાવજો અને કૈલાસ ઉપર તમારું વિમાન નીકળે ત્યારે દક્ષ મહારાજનો જય જયકાર કરજો આ દક્ષ વૃત્તિ આપણું આવું જ છે દક્ષ જેવું છે કોઈ સગા સાથે અણબનાવ થયો ને એની સાથે નથી બોલતા તો જેની સાથે ચાની રકાબીનો વ્યવહાર નથી એવા એના પાડોશીને કંકોત્રી આપવા જાય ફળિયામાં ઉભા રહીને મોટા અવાજથી બોલી મારે ત્યાં દીકરાના લગ્ન છે આ તારીખે અને તમારે પરિવાર આખા પરિવારે આવવાનું છે આટલી તો ગાડીઓ જાનમાં લઈ જવાની છે ફલાણા પાલ્ટી પોલટમાં લગ્ન રાખ્યા છે તમે ખાસ આવજો શું કામ બાજુમાં પાડોશી રહે છે એ આપણી સાથે નથી બોલતો આપણો સગો છે અણબનાવ છે એને સંભળાવવા માટે કહી છે આ દક્ષે આવી કંકોત્રી લીધી છે લગ્ન યજ્ઞના દિવસો નજીક આવ્યા અને દેવ સમૂહ આકાશમાં પોતાના વિમાનો લઈને નીકળે કૈલાસ ઉપર આવે દક્ષ મહારાજનો જય ઘોષ કરે ભગવાન મહાદેવ સમાધિમાં બેઠા છે સતી સાંભળે કે મારા પિતા કાંઈક યજ્ઞ કરતા લાગે છે
આ દેવતાઓ પોતાના વિમાન શણગારી શણગારી નીકળે છે, એમાં ચંદ્રમા નીકળ્યા એટલે ચંદ્રને કીધું, ચંદ્ર તારું વિમાન કૈલાસ ઉપર ઉતાર. બોલો ને માં, શું સેવા કરું? કે સેવા નહીં, તું મને એ બતાવ કે બધા દેવો દક્ષ મહારાજનો જય જયકાર કરતા નીકળે છે તો મારા પિતા કાય શુભ પ્રસંગ કરે છે. કહે, માં તને ખ્યાલ નથી, ગંગાના કિનારે કનખલ તીર્થની અંદર તમારા પિતા દક્ષ મહારાજ મોટો યજ્ઞ કરી રહ્યા છે અને બધા જ દેવોને આમંત્રણ આપવાનું છે, તમને નથી અપાણું માં? કહે, ના, ઠીક છે, હવે હું જાઉં. ચંદ્રમાએ વિદાય લીધી છે. આ તરફ સતી આવ્યા છે ભગવાન મહાદેવ પાસે, સમાધિમાં બેઠા છે. મહાદેવને સમાધિમાંથી જગાડ્યા છે, પ્રભુ જાગો જાગો. હા દેવી, શું છે? કહે, મારા પિતાજી કનખલની અંદર એક મોટો યજ્ઞ કરી રહ્યા છે અને આ યજ્ઞની અંદર બધા દેવો જાય છે, તો હવે તમે પણ જલ્દી તૈયાર થાઓ, આપણે જઈએ. એટલે ભગવાન શિવે કીધું કે ભાઈ, આમંત્રણ પત્રિકા છે, નિમંત્રણ પત્રિકા છે? સતી ભગવાન ભોળાનાથને સમજાવે છે, પ્રભુ ત્રણ સ્થાન એવા છે કે જ્યાં વગર નિમંત્રણે જવામાં દોષ નથી, પાપ નથી, અને પેલું સ્થાન એ છે દીકરી પિતાની ઘરે ગમે ત્યારે જઈ શકે. પિતાજીનું આમંત્રણ હોય ન હોય, દીકરીને ઈચ્છા થાય પિયર મળવા જવું છે તો ગમે ત્યારે જઈ શકે. બીજું સ્થાન, શિષ્ય પોતાના ગુરુને ત્યાં ગમે ત્યારે જઈ શકે. ગુરુ તરફથી નિમંત્રણ હોય ન હોય, ઈચ્છા થાય ગુરુજીને ઘણા સમયથી મળ્યો નથી, ચાલો પ્રણામ કરવા જવું છે, જઈ શકે. અને ત્રીજું સ્થાન બતાવ્યું, મિત્ર મિત્રને ત્યાં ગમે ત્યારે જઈ શકે, એમાં આમંત્રણની જરૂર નથી. થોડું વોલ્યુમ આપજો. આ ત્રણ સ્થાન શાસ્ત્રમાં કહેલા છે અને ચોથું સ્થાન એ છે કે જ્યાં હરિ કથા થાય છે, જ્યાં ભગવત કથા વંચાય છે, ત્યાં આમંત્રણ હોય કે ન હોય, કથા સાંભળવા વગર આમંત્રણે જઈ શકાય, એમાં પાપ નથી, દોષ નથી. તો મહારાજ, આ તો મારા પિતાને ત્યાં યજ્ઞ છે ને આપણે જઈએ, ભગવાન શિવજી ના પાડે છે. દેવી, તમે ન જાઓ તો સારું છે, તમારા પિતાએ જાહેરમાં મારું અપમાન કર્યું છે અને મારું અપમાન હું સહન કરી ગયો, પણ તમે જશો અને ત્યાં મારું અપમાન તમે જોશો તો તમારાથી સહન નહીં થાય, માટે જવાની જીદ કરો. પણ સતીએ હઠ લીધી કે નહીં પ્રભુ, જવું જ છે. સારી વાત છે, તમે જઈ શકો છો, હું નહીં આવું. તમે પ્રેમથી જાઓ, તમારા પિતાનું ઘર છે. મહાદેવે પોતાનો નંદી તૈયાર કર્યો, પોતાના બે ગણ સાથે પ્રેમથી વિદાય આપી છે. ભાગવત ભગવાનની જય. શિવ કથામાંથી કાંક શીખજો, શીખવા જેવી કથા છે. ગ્રસ્થાશ્રમની અંદર પતિ અને પત્નીએ કેમ રહેવું એ આ શિવ કથા બતાવે છે. પત્ની પિયર જતા હોય ને ત્યારે એને માન અને સન્માનથી મોકલજો, એને આદરથી મોકલજો. બહેનો, તમે નહીં સાંભળતા, ભાઈઓને કહું છું, અતે ખાનગી વાત તમને કહું છું, એટલે બહેનો નહીં સાંભળતા. બહેનો પિયર જવા વિચારે અને કહે એટલે એને હસતા મોઢે વિદાય આપજો. એ કાંઈ તૈયારી કરતા હોય એમાં મદદ કરજો.
શિયાળાની ઋતુ છે, તમને વારંવાર શરદી થઈ જાય છે, દવા લીધી સાથે બામની બોટલ નાખી અંદર, ગરમ સ્વેટર લીધું, ઓલી લીલી સાડી તમને બહુ સારી લાગે છે એ સાથે લીધી કે કેમ? પ્રેમથી એની બેગ તૈયાર કરાવજો અને વિદાય થાય ને તો જો સગવડતા હોય તો વાહન આપજો, ભગવાને નંદી આપ્યો છે, અને સાથે ડ્રાઈવર પણ મોકલજો, બે ગણાય સાથે આપ્યા છે. પ્રેમથી આદર આપીને વિદાય આપો કે વેલા વેલા આવજો, તબિયત સંભાળજો, બહુ ઠંડીમાં બહાર નહીં જતા, જમવામાં ખ્યાલ રાખજો. એક ભાઈ એની પત્ની પિયર જતા હતા ને એટલે રેલવે સ્ટેશને વિદાય આપવા આવ્યા. ખડખડાટ હસે છો, આનંદમાં છે, પ્રસન્ન છે. એક ભાઈ ખૂણામાં બેઠો બેઠો રોવે છે, એટલે હસતો તો જે વિદાય આપવા આવ્યો છે ને રેલવે સ્ટેશને, એને ઓલા રડતા ને પૂછ્યું, ભાઈ શું કામ રડે છે? કહે, તારે જાય છે ને મારે આવે છે. એટલે જોજે, ખરેખર બહેનો પિયર જાય ને એટલે ભાઈઓ બહુ રાજી થયો. એક અઠવાડિયા તો આનંદ કરી લેવા દો. હમણાં ખરેખર બનેલી વસ્તુ છે. મારા જ એક શાળાના દીકરાના હજી પ્રમ દિવસે જ મેરેજ થયા, એટલે અમારી ઘરે પરિવાર જમવા આવ્યો હતો, એટલે છોકરાએ એના પપ્પાને કીધું, પપ્પા હું બહાર જાઉં છું. એટલે રાતના લગભગ 10:30 જેવું થયું હતું. બેટા અત્યારે નહીં, એ કે પપ્પા જવા દો ને, હવે મારા માટે 3 દિવસ જ છે, પછી હું આમ છૂટથી હરીફરી નહીં હકું, 3 દિવસ જ છે, મને જવા દો. તે રેલવે સ્ટેશન ગાડી આવી ગઈ, પરિવાર આખો અંદર બેસી ગયો, પેલો બારી એ ઉભો છે, એટલે એમના પત્નીએ એમને 2-4 વખત કીધું કે તમે ચા પીવો છો ત્યારે તમારી આંખ લાલ થઈ જાય છે, તમે ધ્યાન રાખજો. 2-4 વખત કીધું, ગાડી ઉપડી ગઈ. બાજુમાં બેન બેઠા હતા, એને પૂછ્યું ઓલા બેનને કે તમે મારા ભાઈને 2-4 વખત સલાહ કરી કે ચા પીવો છો ત્યારે તમારી આંખ લાલ થઈ જાય છે, ખ્યાલ રાખજો. તો એને ચા અનુકૂળ નથી, એની તબિયતને ફાવતી નથી. ના, એવું નથી. તો કે એને ડાયાબિટીસ છે, કપમાં સુગર ફ્રીની ટેબ્લેટ નાખે, પછી ચમચીથી હલાવે, ભૂલકનો સ્વભાવ, એ સીધો કપ મોઢે માંગે, વારંવાર એને ચમચી આંખમાં વાગે છે, એટલે આંખ લાલ થઈ જાય છે. શિવ અને સતીનું ચરિત્ર અદભુત છે વાલા. જીવનમાં આપણને કંઈક ઉપદેશ આપે છે, કંઈક બોધ આપે છે આ કથા. પ્રેમથી ભગવાન મહાદેવે સતીને વિદાય આપી છે. સતી આવ્યા કણખલમાં, પિતાનો જે યજ્ઞશાળા છે ત્યાં મંડપના પ્રવેશ દ્વારમાંથી પ્રવેશ કર્યો, અને ભૂખા નામના દેવ છે એણે સતીને જોયા અને હસવા લાગ્યા કે દક્ષ મહારાજે આમંત્રણ નથી આપ્યું છતાં સતી આવ્યા છે. દેવો દ્વારા સતીનું અપમાન. ત્યાંથી આગળ હાલે પગ નામના ઋષિઓ બેઠા છે, એણે આંખોના ઈશારા કરી અને સતીની સામે જોઈને કીધું, જોયું ને, વગર નિમંત્રણે આવી ને. ખડખડાટ હસવા લાગ્યા સતીને જોઈ, અને સતીએ એ અપમાન સહન કર્યું. આગળ હાલે તો પોતાની જ બહેનો ગીત ગાતા ગાતા હેલા આવે, સતીને જોયા અને સતીને ઘેરી વિલા છે. એક બેને સતીને પૂછ્યું, બેન એકલી આવી? કહે, હા. કે મહાદેવ ન આવ્યા? કે ના, એ સમાધિમાં છે. બીજી બેન બોલી કે બેન, રહેવા માટે કઈ સારા મકાન બનાવ્યા કે હજી એ તે કૈલાસ અને સ્મશાનમાં? સતીએ કીધું કે મહાદેવની મસ્તી એવી છે, એને મન થાય તો એ કૈલાસ ઉપર રહે, અને ઈચ્છા થાય તો એ સ્મશાનમાં પણ રહે છે. ત્રીજી બેન બોલી, સતી
હવે કઈ સારા કપડા પહેરે છે કે હજી સિંહના હરણના ચામડા પહેરીને જાટા મારે છે? સતીએ કીધું એ મહાદેવનો વૈભવ છે, વાકાંબર મૃગચર્મ એનો વૈભવ છે, એ રીતે જીવે છે. એક બેન બોલી કે હે સતી, પીવાનું બંધ કરી દીધું કે હજી પીવે છે. એટલે તમે ધારો છો એ નહીં હો, ભાંગની વાત કરું છું. ભાંગ ધતુરો પીવે છે? એટલે સતીએ કહેતો કે હા ભાઈ, કોઈ ઉત્સવ હોય, તહેવાર હોય અને કોઈ ભક્ત આવીને હર હર મહાદેવ હર કરીને ભાંગ ધરાવે તો પીવે છે, એની મસ્તી છે, મસ્તીમાં જીવે છે. બહેનો દ્વારા અપમાન, દેવ ઋષિ અને પોતાના બહેનો દ્વારા અપમાન, આ અપમાન સહન કરીને સતી આગળ હાલે. મા એને જોઈ જાય છે અને મા એ તો સાહેબ મા છે ને, દરેક સંતાનો ઉપર માને એટલો જ પ્રેમ હોય. માના હૃદયમાંથી કરુણા ઉપજી છે. સતીને જોઈને આંખમાં માને આંસુ આવી ગયા છે. બેટા તું આવીને મને બહુ સારું લાગ્યું, મને ગમ્યું, મને ખબર જ હતી કે મારી દીકરી જરૂર આવશે. બેટા બધી દીકરીઓ માટે મેં અલંકાર આભૂષણો બનાવડાવ્યા છે, નવા વસ્ત્ર લીધા છે, તારા માટે રાખ્યા છે. આવ બેટા, હાથ ચાલી મહેલમાં લઈ જાય છે, પેટી ખોલીને બતાવે છે, લે દીકરી આ તારા માટે છે, નવા આભૂષણ અને વસ્ત્ર ધારણ કર. ત્યારે સતી બોલ્યા છે, માં આજે લેવા નહીં, આજ તો કઈક આપવા આવી છું. દીકરી પિયરમાં આવે ને તો પિયરમાં લેવા નથી આવતી, કઈક આપવા આવે છે. સમય આવે તો દીકરી ગુરુ બની જાય છે, મામાંથી બહેનમાંથી. જો દીકરીની ત્રણ અવસ્થા બતાવી છે, એ દીકરી છે, દીકરીમાંથી બહેન બને, બહેનમાંથી એ ગુરુ બને છે. નાની ઢીંગલી બે ત્રણ વર્ષની હોય ને ઘરમાં દોડા દોડી કરતી હોય, કેવી ડાઈ લાગે. અને એનો પિતા સાંજે કામથી થાકો પાકો ઘરે આવે અને ઢીંગલી દોડે બાપના ખોળામાં બેસી જાય ને, સાહેબ આખા દિવસનો થાક ઉતરી જાય. ઈ લાડ કરતી હોય, કાલું કાલું બોલતી હોય, કેટલું મીઠું લાગે. એ દીકરી 15-16 વર્ષની થાય એટલે એ જ પિતા ઘરમાં પગ મૂકે અને દીકરીને ન જોવે એટલે પૂછે, બેન ક્યાં ગઈ? દીકરીમાંથી બેન બની અને એ દીકરી સાસરે વહી જાય અને સાસરામાંથી જ્યારે પિયર આવે ત્યારે મા બાપ દેવ દર્શન કરવા ગયા હોય ત્યારે ભાઈ અને ભોજાય એ દીકરીને એમ કહે, બેન તું આવી ને તો બા બાપુજીને થોડુંક કહેજે ને. કારણ વગરના ટકટક કરે છે. હવે એની ઉંમર થઈ છે ને, કાંઈ કામ કરવા જવું નથી, ક્યાંય જવું નથી, પણ એનો સ્વભાવ એવો છે કે એ આખો દી કચકચ કર્યા જ કરે છે. બેટા બેન તું એને સમજાવજે ને. અને પછી એ દીકરી જ્યારે પિયરમાંથી સાસરે જાય છે ત્યારે એને એકાંત મળે ત્યારે મા બાપને શિખામણ આપે છે, પિતાજી તમારી ઉંમર થઈ છે, તમારે હવે કોઈ જાતનો બોજ નથી, વ્યવહાર ભાઈ અને ભાભીએ સંભાળી લીધો છે અને લક્ષ્મી જેવી તમને વહુ મળી છે અને તમે કારણ વગરના કચકચ શું કામ કરો છો, ટકટક નહીં કરો. અને જો તમારા સ્વભાવમાં ફેર નહીં પડે તો હું તમારા ઘરનો ઉંમરો હવે નહીં છોડું. આ દીકરી ગુરુ બની ગઈ. દીકરીની ત્રણ અવસ્થા છે ભાઈ, મા બાપને શિખામણ આપે, બોધ આપે છે. આજ સતી બોલ્યા છે કે હું લેવા માટે નહીં, આપવા માટે આજે આવી છું. માં મારા પિતાજી ક્યાં છે? કહે બેટા એ તો યજ્ઞશાળામાં છે, તો હું પેલા જરા એને મળતી આવું.
આવ્યા સતી યજ્ઞશાળામાં અને જ્યાં જોવે ઈશાન ખૂણો સાવ ખાલી કે જ્યાં રોજ ભગવાન મહાદેવની પીઠ થતી સિંહાસન રહેતું જેની ઉપર મહાદેવ બિરાજતા એ જગ્યા ખાલી ત્યાં સિંહાસન ન જોયું અને સતીને ગુસ્સો આવ્યો આવેશ આવ્યો છે જો પોતાનું અપમાન સહન કરી લીધું સતીને મહાદેવનું અપમાન ન સહન થયું અને દક્ષ મહારાજને સંબોધીન કહેવા લાગે છે દક્ષ સમાજે તને દાયો જાણી સજ્જન જાણી અને પ્રધાન પદ આપ્યું અને તે મહાદેવનો અપરાધ કર્યો શિવ કોણ છે તું ઓળખે છે શિવ એ તો કલ્યાણના દેવ છે તું યજ્ઞ કરી રહ્યો છે તારા કલ્યાણ માટે પણ તે અહીંયા કલ્યાણનો વિરોધ કર્યો છે તારું કલ્યાણ એકેય ભાવમાં નહીં થાય દક્ષ દીકરી કોઈ દિવસ બાપને તુકારો ન કરે અને જે દિવસે દીકરી બાપને તુકારો કરે ને ત્યારે માનજો કે બાપની ઉંમર આયુષ્ય તૂટી છે આ તુકારો કર્યો છે અહીંયા તું મહાદેવને ઓળખે છે દક્ષ એને સમજ્યા વગર એને ઓળખ્યા વગર તે ભગવાન મહાદેવનો અપરાધ કર્યો દક્ષ જ્યારે મહાદેવ પ્રસન્ન હોય ને ત્યારે મને એમ કહે છે હે દક્ષ કન્યા આવો મને દક્ષ કન્યા કહીને બોલાવે છે મારા નામ આગળ તારું નામ લાગે છે દક્ષ ધિકાર છે તારા નામને તારાથી આ દેહ પીડો બન્યો છે ને આજ આ દેહને બાળીને ભસ્મ કરીશ આમ માની અને સતીને ક્રોધ થયો અને સતી દોડ્યા યજ્ઞ કુંડની ઉપલી મેખલા ઉપર આવ્યા છે સતીને એકદમ આવેશ આવ્યો અને પોતાના જમણા પગના અંગૂઠો જોરથી યજ્ઞની મેખલા ઉપર દબાવ્યો અને દબાવતાની સાથે શરીરમાંથી ક્રોધાગ્નિ પ્રગટ થયો અને એ અગ્નિની અંદર સતીનો દેહ જળ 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 કરતો જ્વાળાની અંદર બળી ગયો સતીનું શરીર ભૂમિ ઉપર પડી ગયું દેહમાંથી પ્રાણ જવાની તૈયારી અને સતી ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગે છે સતી મરત હરિશન બરુ માંગા સતી જનમ જનમ શિવ પદ અનુરાગા જનમ જનમ જીવ જનમ જનમ શિવ પદ અનુરાગા પાસે સતીએ વરદાન માંગ્યું છે હે ભગવાન હે શ્રી હરિ આજે તો આ શરીર છોડીને જાઉં છું પણ હવે પછીના મારા જે જે જન્મો થાય એ જન્મની અંદર ભગવાન શિવની હું અર્ધાંગિની બનો ભગવાન શિવના ચરણની મને સેવા મળે આવા આશીર્વાદ આપો આમ કહી શરીરમાંથી પ્રાણ જતો રહ્યો પોતાના પ્રાણની આહુતિ વાપી છે મહાદેવ કૈલાસ ઉપર બેઠા છે
દેવર્ષિ નારદજી આવ્યા, સમાધિમાં રહેલા મહાદેવને જગાડ્યા છે. પ્રભુ જાગો જાગો, અનર્થ થયો. મહાદેવજી જાગ્યા છે. નારદજીને વેહવળ જોયા અને પૂછ્યું. નારદજીએ બધી કથા સંભળાવી કે મારી માં સતીએ પિતા દક્ષના યજ્ઞમાં જાય પોતાના દેહમાંથી ક્રોધાગ્નિ પ્રગટ કરે, દેહને બાળીને ભસ્મ કર્યો છે. આ સમાચાર મહાદેવે સાંભળ્યા અને મહાદેવ ઊભા થયા છે કૈલાશ ઉપર. ક્રોધ આવ્યો, પોતાની જટા હાથી એ ખોલી, ગોળ ગોળ ફેરવી અને જોરથી કૈલાશ ઉપર પછાડી, એમાંથી એક ભયંકર ગણ પ્રગટ થયો છે. હાથમાં ત્રિશૂળ, આકાશમાં મસ્તક, કૈલાશ ઉપર જેના ચરણ છે, ભગવાનના ચરણમાં દંડવત કર્યા અને બોલ્યા કે મારું નામ શું ને મારું કામ શું. ભગવાને કીધું, તું વીરોમાં શ્રેષ્ઠ છે, તારું નામ છે વીરભદ્ર અને તારે કામ એ કરવાનું છે દક્ષ મહારાજ સહિત એના યજ્ઞનો નાશ કરો. ભગવાન મહાદેવનો આદેશ અને એ વીરભદ્રએ પોતાની જે ભ્રમર છે એના વચલા ભાગને અંગૂઠાથી આમ જોરથી દબાવ્યો અને કપાળમાંથી મા યોગમાયા ભદ્રકાલીને પ્રગટ કરી છે. અને એ ભદ્રકાલીએ 64 યોગિનીને પ્રગટ કર્યા અને એક વિશાળ મોટું સૈન્ય લઈ અને કૈલાસમાંથી કનખલ જવા માટે રવાના થયો. આયા ભગવાન મહાદેવ આવ્યા કનખલમાં. સતીનો જે બળેલો દેહ હતો એને ઉઠાવી મહાદેવે ખંભા ઉપર લગાવ્યો અને મહાદેવ તાંડવ કરતા હલી નીકળ્યા.
भगवान शिव पोतानी मस्ती मा तांडव करता हेला जाए छे। भगवान विष्णु ने चिंता थई, भगवान नारायण विचार करे कि हमणा कैलाश पर जय जलनी अंजलि छाटे महादेव सती ने सजीवन करशे, अने सती सजीवन थशे तो आपणे जे लीला करवानी छे लीला नहीं थाय। भगवाने सुदर्शन ने आज्ञा करे कि जाओ सतीना देहना टुकड़ा करो। सुदर्शन आवे छे, भगवान तांडव करता हेला जाय छे अने सतीना देहना 52 टुकड़ा कर्या छे। सतीनो श्री अंग ज्या भूमि ऊपर पड़ो त्या ये शक्ति पीठ कहेवाणी आवी 52 शक्ति पीठ थई। पावागढ़ नी अंदर माना माथाना वाळ पीड़ा छे। गिरनार ऊपर अंबाजी शक्ति पीठ छे ज्या माना हाथनी आंगळीओ पीड़ी छे। मीनाक्षी देवी मानी आँखों पीड़ी छे, आँखनी पूजा छे। कोई जगह कटिभाग पड़ो कामाक्षी देवी। आम सतीना ज्या ज्या टुकड़ा पड़ा त्या पीठो बनी छे। आवा भगवान महादेव कैलाश पर अने आवीन ज्या जोवे त्या सतीनो देह नहीं, भोळा केटला जो हशे केम करीने समाधिमां बेसी गया। पेलो वीरभद्र आव्यो कनखलमां, दक्ष महाराज ना यज्ञ में पग मुकवन धड़ाका ने साथे आखो यज्ञ मंडप उड़ाड़ी दीधो। ऋषिओ बधा गभराई गया, पुखा नामना देव ने पेला पकड़ा। मारी मां यज्ञ में आवी त्यारे हसता था ने, भगवाने दात आप्या छे तो ये बीजानी मस्करी माटे आप्या छे। आम करीने वज्र जेवी मुठ्ठी बनावी मारी पुखा देव ना मोढ़ा उपर, मुख माथी बधाए दात बार। आजे अमुक यज्ञ में भूखा देव नु जयरे निवेद धराय से त्यारे ने कुलेर धराय से। सुकाम एने मोटा मा दात नथी, कुलेर ना निवेद धराय से। भगनामना ऋषि ने पकड़ा, मारी मां आवी त्यारे आंखों ना अंदरो अंदर इशारा करे मारी मां नी मस्करी करी थी। भगवाने आंखों आपी छे हरि दर्शन माटे, मस्करी माटे नहीं, पोताना नोर वधारे अने ऋषि नी आंखों खेची लीधी छे। दक्ष महाराज जोई गयो के वीरभद्र मारो काल बनीने आव्यो छे, भागवा गयो। वीरभद्रे दोड़े गर्दन झाली लीधी। पापी, मारी माना हत्यारा, तारे लीधे मारी माए आ यज्ञ में प्राणनी आहुति आपीस, आज तने छोड़ीश नहीं। आम करी अने दक्ष महाराज नी गर्दन कापी यज्ञ ना कुंड में होमी दीधी। दक्ष मरायो, चारे बाजू हाहाकार थयो छे। देव समो पोतपोताना धामनी अंदर पधारा, यज्ञ अधूरो रह्यो अने वरसाद वरसतो बंद थयो। एक पछी एक दुष्काळो पड्या, पृथ्वी ऊपर जीव तड़पवा लाग्या, गायो मरवा लागी। देव समो भगवान महादेवनी पासे आव्या, समाधिमां रहेला महादेवने जगाड्या छे, प्रभु जागो जागो, आओ आपणे पण महादेव ने थोड़ी वार माटे याद करिए। नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, नमः शिवाय, हर हर बोले नमः शिवाय।
पर भोले नमः शिवाय। शंभो नमः शिवाय। नमः शिवाय नमः शिवाय। हर हर शंभो नमः शिवाय। छटा धराय शिव छटा धराय। हर हर भोले नमः शिवाय। जटाधराय शिव जटाधराय। हर हर भोले नमः शिवाय। जटाधराय शिव जटाधराय। हर हर शंभु नमः शिवाय। नमः शिवाय नमः शिवाय। हर हर भोले नमः शिवाय। भस्मांकराय शिव भस्मांकराय। हर हर भोले नमः शिवाय। भस्मांकराय शिव भस्मांकराय। हर हर भोले नमः शिवाय। नमः शिवाय नमः शिवाय। हर हर शंभो नमः शिवाय। समूहे आवे भगवान महादेव जी ने विनंती करे प्रसन्न करा भगवान समाधि माथी जायगा छे। देवो ये विनंती करी छे प्रभु आवो अने जे यज्ञ अधूरो छे यज्ञ परिपूर्ण करो। भगवान महादेव देवोनी साथे कनखलमायवा छे। दक्ष महाराज नु धड़ हतु मस्तक तो होमाई गयु छे। यजमान वगर यज्ञ परिपूर्ण केम करवो। महादेवे पोताना गणों ने कीधु छे के जाओ जे कोई सामे मळे एनू मस्तक कापी लावो। शिव गणो जाय छे सामे बकरो मळे छे बकरानू मस्तक कापी ने लाव्या अने भगवान शिवे दक्षना धड़ साथे ए बकरानू मस्तक लगाव्यो। मृत संजीवने विद्या भण्या अने दक्षने सजीवन कर्यो छे। સજીવન થયેલો દક્ષ ભગવાન મહાદેવની સ્તુતિ કરી રહ્યો છે। જે મુખથી નિંદા કરે એ મુખ તો હોમાઈ ગયું, હવે તો બકરાના મુખથી સ્તુતિ કરી છે। ભગવાન મહાદેવ પ્રસન્ન થયા છે, રાજી થયા છે। બહેનો જાય ને મંદિરમાં, પછી ઓલા હોઠ આમામ કરે, ગાલ આમામ કરે, શું કામ? દક્ષ મહારાજે બકરાના ભાવથી સ્તુતિ કરી, એ ભાવ ભગવાન આગળ રજૂ કરે એટલે ભગવાન પ્રસન્ન થાય, એ બધું તો સમજ્યા।
પણ એક મારી સમજણમાં એક વાત નથી આવતી, ઓલા પોઠિયાના સિંગડાએ આમ શું કામ રાખે છે? જોજો આમ સિંગડે રાખે ને પાછું એમાંથી મહાદેવની સામે જોજો. આ બે લાઈન લેવલમાં છે કે નહીં એમ જોતા હશે મને નથી ખબર હો બાપુ, તમને ખબર હોય તો કહેજો. આમાંથી કોઈને ખબર હોય આમ રાખે શું કામ શિવજીને જોવો છો તો મને કહેજો, એટલે હું ક્યાંય બીજા વાત ન કરું. ભાઈઓને બિચારા આવો ટાઈમ નો એટલે તો માથું નમાવી નીકળી જાય, પણ બેનો આવું બધું કરતા હોય. પોઠિયાને બિલીપત્ર ચડાવે, કાચબાને ચડાવે નહી, કાચબાને બિલીપત્ર ન ચડાવાય. કાચબો એ સ્વયંનું પ્રતીક છે, એટલું જ નહીં એ ભગવાન વિષ્ણુનો અવતાર છે અને વિષ્ણુને તુલસી પત્ર જ ધરાવાય, બિલીપત્ર નહીં. મહાદેવને તુલસી દળ ન ધરાવાય. પણ આપણે તો બધીએ હાલે, હનુમાનજીથી હાલે બધીએ બિલીપત્ર, હર હર મહાદેવ હર. મહાદેવ પ્રસન્ન થયા, દક્ષ મહારાજનો યજ્ઞ પરિપૂર્ણ થયો છે. એ સતી બીજે જન્મે હિમાલય અને મેનાવતીને ત્યાં પાર્વતી રૂપે પ્રગટ થયા. આયા ભગવાને 88,000 વર્ષ સુધી તપ કર્યો અને માં ભવાની પાર્વતી સાથે મહાદેવના લગ્ન થયા. એમાં પ્રથમ સંતાન કાર્તિક મહારાજનો જન્મ અને બીજું સંતાન એટલે ગજબદન ગણપતિ મહારાજનો જન્મ થયો છે. તો અહીં સુધીની કથા, સતી ચરિત્રની કથા, અહીંયા આપણે કથાને થોડી વાર માટે વિરામ આપીએ છીએ. આ કથાના પરમ મનોરથે એવા વિરડિયા પરિવાર, રમેશભાઈ જેણે આ કથાનું ભવ્ય આયોજન કર્યું છે, એના દ્વારા જે કાંઈ તમને ચા પાણી શરબત પ્રસાદ સ્વરૂપે મળે એનો પ્રેમથી સ્વીકાર કરો. બરોબર 10 મિનિટ બાદ ફરી હરિકથાનો પ્રારંભ થશે. શ્રી ગોવર્ધનનાથ કી જય.